મારા મમ્મી છે, એમનું નામ શુરભીબેન છે, વિજાપુરના વતની છીએ અમે. એમને 10 વર્ષથી ઢીંચણમાં દુખાવો થતો હતો, એટલે અમે મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ડોક્ટર વિરલ સરને બતાવવા આવ્યા. એમને બતાવ્યા પછી એમણે અમને સજેસ્ટ કર્યું કે તમે ની રિપ્લેસમેન્ટ કરાવો અને બંને પગ એક સાથે કરાવો તો ઘણું સારું રહેશે. એટલે અમે ની રિપ્લેસમેન્ટ બંને પગ એક સાથે કરાવ્યું. ગઈકાલે ઓપરેશન થયું અને આજે મમ્મી સીડી ચડે છે, સારું ચાલી શકે છે, પગ પણ સારી રીતે વળી શકે છે. સર નો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા સ્ટાફ બહુ જ સરસ છે, બધાનો કોઓપરેશન બહુ જ સારું છે, એટલે એમને ઘણો કોન્ફિડન્સ પણ રહ્યો અને સારું બધી સગવડ મળી રહી છે. આ બાજુનો મૂકો, બીજો પગ, એ પગ નીચે આવો તો